बोटाद ते सौराष्ट्रनुं प्रवेश द्वार छे। ગુજરાતમાંથી સૌરાષ્ટ્ર તરફ મુસાફરી કરતા વાહનોને બોટાદ શહેરમાં પ્રવેશ કરી સૌરાષ્ટ્ર તરફ આગળ વધી શકાય છે, પરંતુ છેલ્લા 4 વર્ષ કરતા વધુ સમયથી આ રોડ પર સુવિધા વધારવાના માટે અંડરબ્રિજ બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે। આ કામ પૂર્ણ કરવા માટે ટેન્ડરમાં દર્શાવેલ સમયમર્યાદાથી ડબલ સમયમર્યાદા પૂર્ણ થવા છતાં બોટાદના સત્તાધારીઓના પેટનું પાણી હલતું નથી। આ બ્રિજના ચાલુ કામને લઈ સ્થાનિક રહીશોને પરાવર મુશ્કેલીઓ સહન કરવી પડી રહી છે। વાહન ચાલકોને બોટાદમાં પ્રવેશવા માટે 2 કિલોમીટર ફરવો લઈ બોટાદમાં પ્રવેશ કરવો પડે છે। બોટાદ જિલ્લાની મુખ્ય સરકારી કચેરીએ જવા માટે આ રોડ પરથી પસાર થવું પડે છે। પંચાયત, કલેક્ટર કચેરી, મુખ્ય જિલ્લા ન્યાયાલય, આરટીઓ કચેરીમાં જતા લોકો સહિત હજારો સ્થાનિક રહીશો પાટાની પેલી પાર પણ રહે છે, જેને વાહન લઈ શહેરમાં આવવા જવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે। ચૂંટણી આવે એટલે આ કામમાં ઝડપ વધી જાય છે અને ચૂંટણી પૂરી થઈ ફરી કામ ઠપ થઈ જાય છે। ત્યારે બોટાદની જનતાના માથાના દુખાવા સમાન અંડરબ્રિજ ક્યારે પૂર્ણ થશે તેવા લોકો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે। બ્યુરો રિપોર્ટ, દેવરતભાઈ ડાબલા સાથે રાજન ભાણા, ન્યૂઝ 108, બોટાદ। મારું નામ નિર્મળાબેન પ્રાણીભાઈ પરમાર, બોટાદ નગરપાલિકા માજી વિપક્ષ નેતા। શું પ્રશ્ન? શું છે પ્રશ્ન? એ છે કે અહીંયા જે અંડરબ્રિજ બની રહ્યો છે, કુલ 22 મહિનાનો ટાર્ગેટ હતો, 22 મહિનામાં આપણે આ અંડરબ્રિજ તૈયાર કરી નાખવાનો, એની જગ્યાએ 44 મહિના થઈ ગયા, છતાં પણ હજી એનું કામ ગોકુળ કાયની ગતિએ ચાલી રહ્યું છે। જ્યારે અત્યારે જે ચૂંટણી આવી રહી છે, ચૂંટણીમાં પબ્લિકને દેખાવું જોઈએ કે ભાઈ શું કે ભાજપનો વિકાસ દેખાય, એટલા માટે આ ખાલી કામ ચાલુ, બાકી હજી 26 જાન્યુઆરી ઉદઘાટન કરીને આ બંધ જ થવાનું છે, કારણ કે અહીંયાથી પાણી એટલું બધું નીકળે છે કે એમાં રોડ થાય એવું શક્યતા જ નથી। તમે શું ઈચ્છો છો? અમે ઈચ્છીએ છીએ કે આ કામ, આ જે બોટાદનું પ્રવેશદ્વાર છે, અહીંયા કાના વોર્ડ નંબર 4 અને વોર્ડ નંબર 5ના જે વિસ્તારના લોકો છે એ પારાવાર મુશ્કેલીમાં મુકાયેલા છે, પ્લસ કે જે અહીંયા પ્રવેશદ્વાર બોટાદનું છે તો આવતા જતા લોકોને પણ ઘણી મુશ્કેલી પડી રહી છે। તો સરકારને અમારે એવી કહેવાનું છે કે ભાઈ તમે જે વિકાસ કરો છો, મોદી સાહેબ એમ કહે છે અમે બોટાદને જિલ્લો બનાવીને બહુ મોટો વિકાસ કરી નાખ્યો છે, તો મારે મોદી સાહેબને કહ્યું સાહેબ તમે એકવાર અહીંયા કાન પ્રવેશદ્વાર ઉપર આવો અને અહીંયાનો તમારો બોટાદનો જે વિકાસ છે ને એ વિકાસ જોવો પહેલાં, પછી ખબર પડે કે અહીંયા વિકાસ થયો છે કે અવિકાસ થયો છે। આ કામ સમયમર્યાદામાં પૂર્ણ કરવામાં નહીં આવે તો આપ કેવા પગલાં ભરશો? આ જો સમયમર્યાદામાં પૂરું કરવા નહીં અને પબ્લિક જો હજી ગાંડી થશે તો પછી એમને આજે ઇલેક્શન આવી રહ્યું છે એમાં અમારે જવાબ નથી આપવાનો, એમાં પબ્લિક જ જવાબ આપશે હવે એમને। સાગર મકવાણા, આપ ક્યાં રહો છો? હું રહું છું વોર્ડ નંબર 5માં। આજે તમે જોવો છો કે જ્યાં નાળાનું કામ આજથી 22 મહિના પહેલાં 22 મહિનાની વાત કરેલી અને જેના આજે 4 વર્ષ પૂરા થયા, તેમ છતાં હજી કામ પૂર્ણ થયું નથી। તમે જોઈ શકો છો કે વાત કરેલી લોકોએ કે 22 મહિનાની અંદર પૂર્ણ થવું જોઈએ, આજે ચૂંટણી ફેબ્રુઆરીમાં આવવાની અણીએ છે, ત્યાં તારા આ લોકો કામ અચાનક ઉપાડ્યું છે, જેવી ચૂંટણી જશે તારા કામ ઠપ થઈ જશે, આજે એ લોકોને વિકાસ જેવું કંઈક બતાવવું છે એટલા માટે આજે એ કામ ચાલુ થઈ ગયું છે। તમે જોઈ શકો છો કે મારા વિસ્તારમાં આજે સ્ટ્રીટ લાઇટ નથી, એટલો સમય થઈ ગયો, વર્ષો થઈ ગયા, રાજીવનગર, ગોકુળનગર 1 જેને મફતીપુરું કહેવામાં આવે, આજે ત્યાં ગટર લેન કે રોડ રસ્તા લેન નથી। તમે જોઈ શકો છો કે આ લોકો જ્યારે ચૂંટણી આવશે ત્યારે જ એ લોકો બહાર નીકળે છે, ત્યારે જ એ લોકો વાત કરે છે કે અમે વિકાસ કર્યો છે। તમે જોઈ શકો આજે જનતાને ગુમરા કરવા સિવાય કાંઈ કરતા નથી, જનતાને લૂંટવા સિવાય કાંઈ વાત કરતા નથી। તમે એક વસ્તુ તમે આવીને આ વોર્ડમાં જોઈ શકો છો, 5 નંબરના વોર્ડમાં શું પરિસ્થિતિ છે, આજે તમે મહેમાન કોલોની લઈ લો કે રાજીવનગર લઈ લો કે મફતીપુરા લઈ લો જેના ગોકુળનગર કહેવામાં, અહીંયા પણ આજે લગી કોઈ પણ પ્રકારનો વિકાસ કર્યો નથી। આજે તમે જોવો છો કે આજે નાળાનું કામ છે, એ જેવી ચૂંટણી નજીક આવી ત્યારે એ લોકોએ અચાનક જ કામ ઉપાડ્યું છે, ચાલુ કર્યું છે, અને જેવી ચૂંટણી જશે ત્યારે શું નાળું હતું, કેવું નાળું હતું એ કોઈને ખબર નથી પડવાની, અને વિકાસના નામ ઉપર જનતાને લૂંટવાનું ચાલુ કર્યું છે। અમારી માંગ એવી જ છે કે આ લોકો જે જનતાને છેતરે છે, જે કરે છે, જે કામ એટલા સમયથી નહોતું થતું અચાનક જ કેમ થયું, જો આ કામ પૂર્ણ કરવું હોય તો તદ્દન જવાબદારી પૂર્ણ પૂરું કરો અને જનતાને ગુમરા કરવાનું બંધ કરો। ભીખાભાઈ અબ્દુલભાઈ, હું રિક્ષા ચલાવું છું પણ આ દર્દીને લઈને આવવાની સોનાવાલામાં તકલીફ પડે છે બહુ, વખતે સોનાવાલામાં કોઈ દર્દીને લઈને આવતું નથી, રસ્તો બહુ ખરાબ છે, 5 વર્ષથી આ ઉખાડ્યું છે। અમે ઈચ્છીએ છીએ કે જલ્દી થઈ જાય એમ અને રસ્તો સારો થઈ જાય એકડે આવવામાં જવા માટે સોનાવાલામાં, અરે બહુ પોઝિશન ખરાબ છે તમે જોવો આ બધો, હા હા।